નમસ્કાર, ન્યૂઝ ફટાફટ સાથે હું છું માનસી. સંસદમાં અવિશ્વાસ પ્રસ્તાવ પર પીએમ મોદી આજે આપશે જવાબ. કોંગ્રેસ સહિતના વિપક્ષે મણિપુર મુદ્દે કર્યા છે સવાલ. વિપક્ષનું કહેવું છે કે મણિપુર મુદ્દે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું મૌન તોડવા માટે જ આ અવિશ્વાસ પ્રસ્તાવ લઈને આવ્યા. કેન્દ્ર સરકાર 11 ઓગસ્ટે લોકસભામાં ઓનલાઈન ગેમિંગ પર જીએસટી લાગુ કરવાનું બિલ લાવી શકે છે. સૂત્રો મુજબ કેન્દ્રીય કેબિનેટે ઓનલાઈન ગેમિંગ, કેસિનો અને ઘોડેસવારી પર 28% જીએસટી લાગુ કરવાની મંજૂરી આપી દીધી છે. વિપક્ષોએ પણ સહમતિ દર્શાવી. ચૌદ ઓક્ટોબરે જ અમદાવાદમાં રમાશે ભારત પાકિસ્તાન વચ્ચે મેચ. નવરાત્રિનો પ્રારંભ હોવાથી આઈસીસીએ કાર્યક્રમમાં કર્યો ફેરફાર. અગાઉ 15 ઓક્ટોબરે યોજાવાની હતી મેચ. હોકી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની શાનદાર જીત. 4-0 પાકિસ્તાનની ટીમને હરાવી સેમીફાઇનલમાં પહોંચી ભારતીય ટીમ. કેપ્ટન હરમનપ્રીતે કર્યા 2 ગોલ. બનાસકાંઠામાં સુરક્ષા વિના કામ કરતા શ્રમિકનો વીડિયો વાયરલ. સુરક્ષાના સાધનો વિના 50 ફૂટની ઊંચાઈ પર કામ કરતો શ્રમિક. પાલનપુરમાં આરટીઓ 4 રસ્તા પર બની રહેલ પુલ પરની ઘટના. ક્રેન વડે શ્રમિકને કામ કરવા ઉપર ચડાવ્યો. રાજકોટમાંથી સોની બજારમાંથી 3 આતંકીને એટીએસએ ઝડપી લીધા બાદ હવે કારીગરોએ રજીસ્ટ્રેશન કરાવવા કરી પડાપડી. નોંધણી વગર રહેતા કારીગરો વિરુદ્ધ પોલીસ કરશે કાર્યવાહી. થોડા દિવસ અગાઉ આ જ બજારમાંથી એટીએસએ અલકાયદાના 3 આતંકીઓને પકડ્યા હતા. અમદાવાદમાં બિસ્માર રસ્તાઓ રખડતા ઢોર અને ટ્રાફિકની સમસ્યા પર હાઈકોર્ટની મહત્વની ટકોર. હાઈકોર્ટે કહ્યું શહેરમાં મોટાભાગના સીસીટીવી બંધ હાલતમાં લોકો દારૂ પીને ગાડી ચલાવે છે. હિટ એન્ડ રનના કિસ્સાઓ બને છે. પોલીસની ડ્રાઈવ આ બધું રોકવા પૂરતી નથી. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાંથી ફરી એકવાર ઝડપાઈ નશાયુક્ત સિરપની બોટલો. ગોડાઉનમાંથી અલગ અલગ પ્રકારની 3170 બોટલો પકડાઈ. પોલીસે 4,75,000 નો મુદ્દામાલ જપ્ત કરી એક યુવકની કરી ધરપકડ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં નશાકારક સિરપ બાદ ઝડપાયો અખાદ્ય ગોળનો જથ્થો. કલ્યાણપુરના રાણપરમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના દરોડા. દારૂ બનાવવા માટે ગોળનો ઉપયોગ થતો હોવાની આશંકા. રહેણાંક મકાનમાંથી 200 નંગથી વધુ ગોળના ડબ્બા સહિત અંદાજે 1,23,000 નો મુદ્દામાલ જપ્ત. મહેસાણામાં મધ્યાહન ભોજન કેન્દ્રોમાં સરકારી અનાજમાં લાલિયાવાડી. વિજાપુરના 4 મધ્યાહન ભોજન કેન્દ્રોમાં ઘઉં, ચોખા, દાળ અને તેલની 1,090 કિલોની મળી ઘટ. મામલતદારે સંચાલક કામિની પટેલ અને અક્ષય પટેલને આપી નોટિસ. અમદાવાદમાં ફરિયાદ નિવારણ વોર્ડ સભામાં સ્થાનિક રહેવાસીઓને ભારે હુબાળો. પ્રાથમિક સુવિધાના ભાવથી જગતપુર વિસ્તારના રહીશોએ બિલ્ડર અને એએમસી વિરુદ્ધ કરી ઉગ્ર રજૂઆત. અમદાવાદના મેયર કિરીટ પરમારના વોર્ડમાં આજ લોકોએ કર્યો વિરોધ. ઠકરવાપા નગરના રહીશોએ સ્થાનિક કોર્પોરેટર અને મેયર સામે રોષ દર્શાવ્યો. TP-65 ખોલવાના મુદ્દે મનપા વાલદવાલાની નીતિ અપનાવતું હોવાનો ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં રહીશોએ લગાવ્યા હાય હાયના નારા. નર્મદામાં સરદાર સરોવર ડેમની જળસપાટી 131 મીટરને પાર. પાણીની ડેમમાં આવક 49,398 ક્યુસેક. રિવરબેડ પાવરહાઉસમાંથી 44,000 ક્યુસેક પાણીની જાવક. ડેમની જળસપાટી 13 સેન્ટીમીટરનો વધારો. સુરતમાં રોગચાળો પાલિકા માટે બન્યું આવકનું સાધન. 4 મહિનામાં પાલિકાને દંડથી 6,50,00,000ની આવક. મેદાન, તરણ, કુંડો, હોર્ડિંગ્સ, ઢોર અને ગંદકી મચ્છરોની આવકના મોટા સ્ત્રોત.